કેમ છો મિત્રો? નમસ્કાર. આજે આપણે ટિંડોળાની કચોરી બનાવીશું તથા ગ્રામ્ય જીવનના કેટલાક સુંદર દ્રશ્યો જોઈશું. મિત્રો, આ સ્થળ છે વડોદરા જિલ્લાનું સંખેડા તાલુકાનું ફાટા ગામનું તળાવ. છેલ્લો વિડીયો આપે જોયો હશે. તે દિવસે અમે એ ગામમાં રાત્રિ રોકાણ કર્યું હતું. સવારે ઉઠીને અમે બંને મોર્નિંગ વોક માટે નીકળ્યા છે. સૂર્ય નીકળવાની તૈયારીમાં છે. સુંદર ગુલાબી કમળ દલ ખોલી રહ્યા છે. આ કમળ તથા તેના પાન પાસેથી પણ કેટલાક મેસેજ મળે છે. સજ્જન માણસ ગમે ત્યાં રહે કે ગમે ત્યાં ફરે, તે પોતાનો સ્વધર્મ અને સ્વભાવ છોડતો નથી. જેમ કમળ તથા તેના પાન કીચડમાં રહેવા છતાં પણ કીચડ તેને મલિન કરી શકતું નથી. દરેક ગામને પાદરે આવો કોઈ દાઢીધારી સંત જેવો વડલો હોય જ. આ અમારા બેન બનેવીનું મકાન છે. તેઓ હાલ કેલિફોર્નિયા છે. આ ગામની સ્વચ્છતા જોઈને એવું લાગે નહીં કે અહીંયા કોઈ રહેતું નથી. અમારા સમાજના સંખેડા તથા છોટાઉદેપુર વિસ્તારના દરેક ગામોની બાંધણી આ રીતે સામસામી ઘરોની હારમાળા હોય. ઘરની સામે જ લીમડાના ઝાડ હોય. ક્યારેક પેલી કહેવત પર સંદેહ ઉપજે છે, જેવો રંગ તેવો સંગ. આમ તો આ કહેવત બિલકુલ સાચી છે, પરંતુ બાળપણમાં એવું થતું કે અમારા મા બાપ સલાહ આપતા, સ્કૂલમાં સારા બાળકોની જ દોસ્તી કરજે. હવે એ સારા બાળકોના મા બાપ પણ તેમને આ જ સલાહ આપી હોય, પછી આપણું ઠેકાણું કેવી રીતે પડે? માનો કે આપણે સારા બાળકોની ગણતરીમાં આવતા હોય, તો બિચારા પેલા ઠોઠ બાળકો કોની દોસ્તી કરે? એટલું સારું છે કે ઈશ્વરે બાળકોને નિર્દોષ બનાવ્યા છે. જેની સાથે ફાવે તેની સાથે દોસ્તી કરે, પછી એ હોશિયાર હોય કે ડફોળ. નિર્વા અને રેનિશા અમારી સાથે ટિંડોળા તોડી રહ્યા છે. રાત્રે અમે આ બાળકોને બ્રેઇન ઓપ્ટિમાઇઝિંગની રમત રમાડી હતી. તેઓને ખૂબ જ મજા આવી હતી. આ માઇન્ડ ડેવલપમેન્ટની એક્સરસાઇઝ આપ સૌને જોવી હોય તો કોમેન્ટ કરશો. એકાદ વિડીયોમાં થોડીક ઝલક બતાવીશું. સરોજબેન અને વિનોદ અમારે માટે લૂણીની ભાજી ભેગી કરી રહ્યા છે. આપ સૌને લૂણીની રેસીપી તથા તેના બેનિફિટ જાણવા હોય તો ઉપરની લિંક ક્લિક કરશો તો એ વિડીયો સુધી આપ પહોંચી શકશો. દક્ષા માસી અને ગીતાબેન ઘરે લઈ જવા માટે ટિંડોળા તોડી રહ્યા છે. શહેરમાં આવા હિંડોળા ક્યાં બાંધવા? અને હિંડોળા હોય તો આવા ઝાડ ક્યાંથી લાવવા? ઝાડ બધાને ગમે ખરા, પણ પોતાના આંગણામાં નહીં. સ્કૂટર અને કારનું પાર્કિંગ કરવા માટે પાછા ઝાડ જ શોધે. ટિંડોળાને ધોઈ લઈશું. ટિંડોળાના આગળના ડીચ અને પાછળના ભાગને કાપી લઈશું. નાના નાના કટકા કરી લઈશું અને ચોપરમાં થોડા થોડા ઉમેરી ચોપ કરી લઈશું.
લીલા ધાણાની દાંડી સમારી લઈશું. કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું. 1 ચમચી જીરું ઉમેરીશું. વન ફોર્થ ચમચી હળદર ઉમેરીશું. 2 ચમચી આદુ લસણની પેસ્ટ ઉમેરીશું. 2 ચમચી લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. સમારેલા ધાણાની દાંડી ઉમેરીશું. ટીંડોળામાંથી હાથથી દબાવીને જલ કાઢી લઈશું, જેથી માવામાં ચીકાશ ના રહે અને જલ્દી શેકાઈ જાય. ટીંડોળા ઉમેરીને સતત હલાવતા રહીશું. ટીંડોળાના માવામાં સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. અડધી ચમચી મરી પાવડર, 1/4 ચમચી તજ પાવડર, 1/4 ચમચી લવિંગ પાવડર, 1 ચમચી શેકેલું જીરું પાવડર ઉમેરીશું. 3 ચમચી ખાંડ ઉમેરીશું. 1 ચમચી કેરી પાવડર ઉમેરીશું. ઠંડુ થાય એટલે લીલા ધાણા ઉમેરીશું. નાના નાના ગોળા બનાવી લઈશું. આપણે ઘઉંનો લોટ લીધો છે. એમાં થોડું મીઠું અને તેલનું મોવણ ઉમેરીશું. લોટમાં બરાબર ભેગું કરી લઈશું. થોડું થોડું જલ ઉમેરી રોટલી બનાવીએ એવો લોટ તૈયાર કરીશું. લોટનો નાનો લુઓ લઈ હાથથી પૂરી બનાવી પૂરણ ભરી કચોરી તૈયાર કરી લઈએ. તેલ ગરમ થાય એટલે કચોરી તળી લઈશું. પલટાવીને ગોલ્ડન થતા સુધી તળી લઈશું.
મિત્રો, દક્ષા માસીને ત્યાં બનાવેલ ત્રીજો વિડીયો આવતા વીકમાં મૂકીશું. ફરી એક વખત દક્ષા માસી, સુરેશ માસા, ચિરંજીવી ચિરાગ તથા રચના તથા સમગ્ર ગોકુલેશ પરિવાર તથા ધ ફાટા વિલેજના સભ્યોનો ખૂબ ખૂબ આભાર. આપણી ટિંડોળાની કચોરી તૈયાર થઈ ગઈ છે. તમે ટોમેટો કેચઅપ, લીલી ચટણી કે ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કરી શકો છો. મિત્રો, અત્યારે અમે બેંગ્લોર છીએ, તો આવતા વીકમાં આપ બેંગ્લોરના સરસ દ્રશ્યો તથા સાઉથની કેટલીક રેસીપી જોઈ શકશો. આવતા વિડીયોમાં ફરીથી મળીએ. જય ભારત, વંદે માતરમ.